હેલો, આજે હું ફ્રેક્ચર્સ વિશે તમને થોડીક ઇન્ફોર્મેશન આપીશ. તમે સાંભળ્યું હશે ઘણાને કે આપણા ફ્રેન્ડ્સને કે કોઈક રિલેટિવ્સને કહેતા કે મારા દાદાને કે મારી બાને થાપાનું ફ્રેક્ચર થઈ ગયું, કે મારા દોસ્તારને કે મારા ભાઈને બાઇક ઉપર જતા તને એક્સિડન્ટ થયું, એમાં બોલનું ફ્રેક્ચર થયું છે. ફ્રેક્ચર્સ આર મોસ્ટ કોમન ઓર્થોપેડિક પ્રોબ્લેમ્સ. ફ્રેક્ચર્સ ખાસ કરીને થાપાના દે આર અટમોસ્ટ કોમન એમંગ ધેમ. થાપાનું ફ્રેક્ચર થાય તો બોલ કે એમાં થાપાના હાડકાનું ફ્રેક્ચર થઈ શકે. એ જ પ્રમાણે ધી મોસ્ટ કોમન ઇઝ ઓલ્ડ એજમાં હિપ બોલનું ફ્રેક્ચર થવું કે ટ્રોકેન્ટર કે થાપાના હાડકાનું ફ્રેક્ચર થવું બહુ જ કોમન છે. યંગ એજમાં પણ થાય છે, એસ્પેશિયલી હાઈ વેલોસિટી ટ્રોમા, એટલે એક્સિડન્ટ થયું હોય, બે બાઇક્સ જતા હોય ને પડી ગયા હોય, કે કારમાં જતા હોય ને એક્સિડન્ટ થયું હોય તો ફ્રેક્ચર્સ થઈ શકે. આ બધા દે આર કોમન રીઝન્સ ફોર હેવિંગ ફ્રેક્ચર્સ. પણ ઓલ્ડ એજમાં આ વધારે થવાનું કારણ ઇઝ કે ઓસ્ટિયોપોરોસિસ એટલે બોન્સ જે વીક કન્ડિશન્સ હોય, એક ડિઝીઝ છે ઓસ્ટિયોપોરોસિસ જેમાં બોન્સની કન્ડિશન વીક હોય, દેટ ઇઝ વેરી કોમન ઇન ઓલ્ડ એજ, અને એમાં આ ફ્રેક્ચર્સ થવા બહુ જ કોમન છે. હવે હું એમાં તમને કહીશ કે થાપાનું ફ્રેક્ચર, બોલનું ફ્રેક્ચર એટલે અમારી લેંગ્વેજમાં એને નેક ઓફ ફીમર ફ્રેક્ચર્સ કહે, અને થાપાનું હાડકું કે શાફ્ટ ઓફ ફીમર હોય એને થાપાના હાડકાનું ફ્રેક્ચર કહે. સિમ્ટમ્સ શું હોય આ પેશન્ટ્સને? જ્યારે પણ તમે ઘરમાં કે બેડરૂમમાં આવા ઓલ્ડ એજ પેશન્ટ્સ પડી ગયા હોય તો એનેથી પેઇન બહુ થાય, સ્વેલિંગ બહુ હોય, બરાબર, ચાલવામાં તકલીફ પડે કે ઘણીવાર ચાલી જ ના શકે. એ પેશન્ટ જ્યારે ફ્રેક્ચર્સ મોટી ઉંમરના બેસી જાય તો એને આપણે ઉચકી અને મૂવમેન્ટ્સ કરાવવું પડતું. દેન યુ શુડ હેવ ધી સસ્પિશન કે તમને મગજમાં આવવું જોઈએ કે આ ફ્રેક્ચરને લીધે હોઈ શકે. ઇન ધેટ કન્ડિશન આઈ વુડ સજેસ્ટ યુ કે ઓર્થોપેડિક ડૉક્ટરને એક સલાહ લેવાની, અને હી વિલ ગાઈડ યુ. એક વાર ક્લિનિકલ એક્ઝામિનેશન કરશે, જરૂર પડે તો એક્સરે પાડે, અને એક્સરેની સાથે MRI કે CT સ્કેન કરાવે ટુ નો ધી કન્ફિગરેશન ઓફ ધી ફ્રેક્ચર. એટલે ફ્રેક્ચરની પેટર્ન ક્લિયર કરવા માટે ઘણીવાર અમે MRI કે CT સ્કેન સજેસ્ટ કરતા હોઈએ છીએ. ટ્રીટમેન્ટ ઓપ્શન્સ. ટ્રીટમેન્ટ બેઝિકલી ડિપેન્ડ્સ પેશન્ટની એજ ઉપર, પેશન્ટનું કામ કેવું છે, બોન હિલિંગ પાવર્સ કેવું છે, એની ઉપર ઘણા બધા ઉપર કરતા હોય છે. ઇટ સ્ટાર્ટ્સ યંગ એજમાં હોય તો અમે સ્ક્રૂઝ નાખતા હોઈએ છીએ, બરાબર. થાપાનું ફ્રેક્ચર્સ હોય, નેક ઓફ ફીમરનું ફ્રેક્ચર્સ હોય તો અમે સ્ક્રૂ કે પ્લેટ પણ નાખતા હોઈએ છીએ, રોડ પણ નાખતા હોઈએ છીએ. અને ઓલ્ડ એજ હોય તો અમે એને રિપ્લેસમેન્ટની સલાહ આપીએ. રિપ્લેસમેન્ટ મે બી અ હેમી રિપ્લેસમેન્ટ જેમાં ખાલી બોલ જ ચેન્જ કરીએ, અને ટોટલ હિપ રિપ્લેસમેન્ટ કે જેમાં બોલ અને કપ બે ચેન્જ કરતા હોય છે. ઘણા ઓલ્ડ એજ પેશન્ટ્સ એવા પણ હોય છે કે જેને ડાયાબિટીસ અનકન્ટ્રોલ્ડ હોય, કાર્ડિયાક પ્રોબ્લેમ્સ હોય, આવા બધા કન્ડિશન્સ હોય કે જેને ન્યુરોલોજિકલ કન્ડિશન્સ હોય તો એને ઓપરેટ નથી કરી શકતા અમે, તો એ પેશન્ટ્સને અમે ટ્રેક્શન વડે ટ્રીટમેન્ટ કરીએ. પણ ધીસ ઇઝ વેરી એબ્સોલ્યુટ ટેકનિક, જે જસ્ટ જ્યારે આ બધી ટેકનોલોજી જ્યારે નહોતી ફ્રેક્ચરને ફિક્સ કરવા માટે, ત્યારે આ ટેકનિકથી ટ્રીટ કરતા. થોડી મોડી ખોટ રહે છે, પણ ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ દે ઘરનું પોતાનું કામ કરી શકતા એવું હોય છે. But at Aadicura, we have the best of the teams where we have the cardiologists, the nephrologists, the intensivists and the ICU. Above all, the orthopedic takes the control of this fracture management. અને આ ટીમ વડે અમે આવા પેશન્ટ્સ જે હાઈ રિસ્ક હોય, જેને આઈસીયુની બેકઅપની જરૂર હોય, કે જેને કિડનીના પ્રોબ્લેમ્સ હોય, તો એને Aadicura is the place where you can bring your patients. We are best at managing such patients, such fractures, and giving you best of the results. Thank you.